નમસ્કાર દર્શક મિત્રો, નર્મદા સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. સૌપ્રથમ જોઈશું અત્યાર સુધીના મુખ્ય સમાચારો. ભરૂચમાં લોકડાઉન વચ્ચે રમઝાન ઈદના પર્વની ઉજવણી. ફાસલે રખે દુરિયા નહીંના હકારાત્મક અભિગમ સાથે રમઝાન ઈદના પર્વની સાદાઈથી ઉજવણી. મસ્જિદમાં 4 લોકોએ ભેગા થઈ ઈદની નમાઝ અદા કરી, તો ઘણા લોકોએ ઘરમાં જ રહી અલ્લાહની બંદગી ગુજારી. આજે અખાત્રીજ હોવા છતાં ખૂબ સાદાઈથી અને ખૂબ ઓછા લગ્ન સહિતના શુભ પ્રસંગો યોજાયા. આંશિક લોકડાઉનના પગલે જ્વેલર્સની દુકાનો પણ બંધ રહેતા લોકો સોનું કે ચાંદી ખરીદી ન શક્યા. નર્મદા જિલ્લામાં અખાત્રીજના દિવસે ધરતી માતાની પૂજા કરી વાવણીના શ્રી ગણેશ કરાયા, તો નર્મદા ડેમમાંથી સિંચાઈ માટે કેનલમાંથી 20,000 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું. આજે ભગવાન પરશુરામની જન્મજયંતિ. ભરૂચ શહેરના ભૂદેવોએ વિવિધ સેવાકીય કાર્ય કરી સાદગીપૂર્ણ ઉજવણી કરી. ભરૂચ LCB પોલીસે અંકલેશ્વર નેશનલ હાઈવે પરની પરિવાર હોટલના પાર્કિંગમાંથી વિદેશી દારૂ ભરેલ ટ્રક સાથે 2 ઇસમોને ઝડપી પાડ્યા. પોલીસે 20.98 લાખનો દારૂ ટ્રક મળી કુલ 29 લાખથી વધુનો જથ્થો કબજે કર્યો. ભરૂચમાં લોકડાઉન વચ્ચે આજ રોજ રમઝાન ઈદના પર્વની ઉજવણી કરવામાં આવી. મસ્જિદમાં 4 લોકોએ ભેગા થઈ ઈદની નમાઝ અદા કરી, તો ઘણા લોકોએ ઘરમાં જ રહી અલ્લાહની બંદગી ગુજારી. હાલ કોરોના વાયરસનો કાળો કહેર વર્તાઈ રહ્યો છે, જેની અસર તહેવારો અને ઉત્સવ ઉપર પણ જોવા મળી રહી છે. ભરૂચમાં વસતા મુસ્લિમ બિરાદરો દ્વારા આજ રોજ ફાસલે રખે દુરિયા નહીંના હકારાત્મક અભિગમ સાથે ઈદ ઉલ ફિત્ર એટલે કે રમઝાન ઈદના પર્વની ઉજવણી કરવામાં આવી. આમ તો ઈદની નમાઝ દર વર્ષે ઈદગાહ મેદાન પર અદા કરવામાં આવે છે, જ્યાં મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો એકત્રિત થઈને મોટી નમાઝ અદા કરી દુઆ બંદગી ગુજારે છે, જે બાદ એકમેકને ગળે મળી ઈદ મુબારકની શુભેચ્છાઓ પાઠવે છે. પરંતુ આ વર્ષે કોરોનાના સંક્રમણના પગલે ઈદગાહ પર ઈદની નમાઝ મોકૂફ રાખવામાં આવી હતી. 30 દિવસ રોઝા રાખી અલ્હાની ઈબાદત કર્યા બાદ ઘણી મસ્જિદોમાં માત્ર 4 લોકોએ ભેગા થઈ નમાઝ અદા કરી હતી, તો મોટાભાગના લોકોએ તેમના ઘરે ઈદની નમાઝ અદા કરી અલ્હાની બંદગી ગુજારી હતી. લોકોએ એકમેકને ઈદના પર્વની શુભકામનાઓ પણ પાઠવી હતી અને કોરોનાનું સંક્રમણ સમગ્ર વિશ્વમાંથી દૂર થાય તેવી ગુજારિશ કરી હતી. આ બનાવવાનું છે અને અમે જે કે મરી ગયા લોકો છે, જે આપણા ભારત દેશના વાસીઓ, તેમની આત્માને કુદરત શાંતિ આપે એવી અમે પ્રાર્થના કરી છે. આજે ઈદના તહેવારોની અંદરમાં બસ આજને સાદાઈપૂર્વક આપ સૌને અમારા વતી આપને ઈદ મુબારક પાઠવું છું કે આવનારો દિવસ લોકો માટે શુભ હોય અને આ દિવસો પણ ગુજરી જશે. આવનારો દિવસ માટે આપણે બધા ભગવાન અલ્લાહ જે કહે તેને પ્રાર્થના કરીએ કે અમારું દેશ સુખી અને સમૃદ્ધિ સારી દિશામાં જાય. અક્ષય તૃતીયા પર્વ એટલે એવો પર્વ જે દિવસે કોઈપણ શુભ કાર્ય મુહૂર્ત જોયા વિના કરી શકાય છે. દર્શક મિત્રો, જાણો રસપ્રદ કારણો. સૌપ્રથમ તો બ્રહ્માજીના પુત્ર અક્ષયકુમારનું અખાત્રીજના દિવસે અવતરણ થયું હતું. માં અન્નપૂર્ણાનો જન્મ થયો, મહર્ષિ પરશુરામનો જન્મ થયો. એટલું જ નહીં, આજે અખાત્રીજના દિવસે કુબેર ભગવાનનો ખજાનો મળ્યો હતો. માં ગંગાનું ધરતી પર અવતરણ થયું હતું. સૂર્ય ભગવાને પાંડવોને અક્ષયપાત્ર આજ દિવસે આપ્યું હતું. તેમજ દર્શક મિત્રો, મહાભારતનું યુદ્ધ પણ આજ દિવસે પૂર્ણ થયું હતું. પ્રસિદ્ધ તીર્થ સ્થળ શ્રી બદ્રીનારાયણ ધામના દરવાજા પણ આજ દિવસથી ખુલે છે. વૃંદાવનના બાંકે બિહારી મંદિરમાં શ્રી કૃષ્ણ ચરણના દર્શન પણ થાય છે. ભગવાન જગન્નાથના રથ બનાવવાની શરૂઆત પણ આજથી જ થાય છે. અક્ષયનો અર્થ એ થાય કે જેનો કદી નાશ ન થાય, તેથી જ અક્ષય તૃતીયાના દિવસે મુહૂર્ત જોયા વિના શુભ કામની શરૂઆત થઈ શકે છે. આજ રોજ અક્ષય તૃતીયાની ચેનલ નર્મદા દ્વારા સર્વે નગરજનોને હાર્દિક શુભકામનાઓ. નર્મદા જિલ્લામાં અખાત્રીજના દિવસે ધરતી માતાની પૂજા કરી વાવણીના શ્રી ગણેશ કરાયા. નર્મદા જિલ્લાના ધરતીપુત્રોએ આજે અખાત્રીજના શુભ દિવસે પોતાના ખેતરમાં જઈ ધરતી માતાની પૂજા અર્ચના કરી ખેતરમાં હડલા કુંડ ટ્રેક્ટર ચલાવી ખેતરમાં વાવેતર માટેની કામગીરીનું મુહૂર્ત કર્યું હતું. અખાત્રીજના મુહૂર્તને ખેડૂતો હાલના સમયમાં પણ યથાવત રાખે છે અને જૂની પરંપરા મુજબ જ હળ લાકડા સાથે ધરતી માતાની પૂજા અર્ચના કરી ખેતીના શ્રી ગણેશ કર્યા હતા. આજે અખાત્રીજના દિવસે ખેડૂતોના સિંચાઈ માટે કેનાલમાંથી 20,000 ક્યુસેક પાણી છોડવા રાજ્ય સરકારે આદેશ કર્યા છે. ઉપરાંત નર્મદા ડેમની સપાટી 123.95 મીટર છે અને 2000 MCM લાઈવ સ્ટોરેજ પાણીનો જથ્થો છે અને ગુજરાતના ખેડૂતોને ઉનાળુ પાક બચાવવા માટે રાજ્ય સરકારે નર્મદા ડેમમાંથી 3 મહિના સુધી પાણી છોડવા જે આદેશ કર્યા છે, જેના કારણે ખેડૂતોમાં આનંદની લાગણી વ્યાપી ગઈ છે. ભરૂચ શહેરમાં આજ રોજ ભગવાન પરશુરામની જન્મજયંતિની બ્રહ્મ સમાજ દ્વારા સાદગીપૂર્ણ ઉજવણી કરાઈ.
આજે અક્ષય તૃતીયા વૈશાખ મહિનાના શુક્લ પક્ષની તૃતીયા તિથિ ભૂદેવોના આરાધ્ય ભગવાન પરશુરામની જન્મજયંતિ તરીકે ઉજવણી કરવામાં આવે છે. ભગવાન પરશુરામ વિષ્ણુના 10 અવતારો પૈકી 6ઠા અવતાર છે અને તે મહર્ષિ જમદગ્નિ અને રેણુકાના પુત્ર છે. આજરોજ ભરૂચ જિલ્લામાં બ્રહ્મ સમાજ દ્વારા ભગવાન પરશુરામની જન્મજયંતિની સાદગીપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. પરશુરામ સમાજ સંગઠન દ્વારા પાંજરાપોળ ખાતે ગૌપૂજન બાદ દાંડિયા બજાર શાક માર્કેટ ખાતે માસ્ક તેમજ આયુર્વેદિક ઉકાળાનું વિતરણ કરવામાં આવ્યું હતું, જ્યારે બ્રહ્મ સેવા સમિતિ દ્વારા સેવા યજ્ઞ સમિતિ ખાતે નિરાધાર વૃદ્ધોને એક ટાઈમ ભોજન પીરસવામાં આવ્યું હતું. અંકલેશ્વર નેશનલ હાઈવે પરની પરિવાર હોટલના પાર્કિંગમાંથી ભરૂચ LCB પોલીસે ટ્રક ભરી વિદેશી દારૂનો જથ્થો મળી કુલ 29 લાખના મુદ્દામાલ સાથે 2 ઇસમોને ઝડપી પાડ્યા. અંકલેશ્વર નેશનલ હાઈવે ઉપર આવેલ પરિવાર હોટલના પાર્કિંગમાં ઉભેલ ટ્રક નંબર MP09HF9507 વિપુલ પ્રમાણમાં વિદેશી દારૂનો જથ્થો ભરેલ છે જેવી બાતમીના આધારે ભરૂચ LCB પોલીસે દરોડા પાડ્યા હતા. પોલીસે ટ્રકની તાળપત્રી ખોલી જોતા તેમાંથી વિદેશી દારૂનો વિપુલ જથ્થો મળી આવ્યો હતો. પોલીસે 15,840 નંગ વિદેશી દારૂની બોટલ અને 2 મોબાઈલ ફોન તેમજ ટ્રક મળી કુલ 29 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો છે. પોલીસે મધ્યપ્રદેશના માંડીવાડામાં રહેતા ટ્રક ચાલક ધર્મેન્દ્રસિંહ દેવસિંહ તોમર અને પ્રિતેશ રાધેશ્યામ કેવટને ઝડપી પાડ્યા છે, જ્યારે વિદેશી દારૂનો જથ્થો મંગાવનાર કાપોદ્રાની પ્રતિષ્ઠા રેસીડેન્સીમાં રહેતા મુખ્ય બુટલેગર ઇદ્રિશખા મુન્નાખા શેખ સહિત અન્ય મધ્યપ્રદેશના બુટલેગરને વોન્ટેડ જાહેર કરી તપાસ હાથ ધરી છે. કોરોનાની બીમારી થયા પછી શારીરિક તકલીફો થતાં હોમિયોપેથિકની દવા કેટલીક અસરકારક નીવડે છે તે અંગે ભરૂચની અનુભૂતિ હોમિયો ક્લિનિકના ડોક્ટર પ્રણવ પાઠકે માહિતી આપી હતી. આપણે બધા જાણીએ છીએ કે કોવિડ પત્યું એટલે ફૂલ સ્ટોપ નથી. છેલ્લા 1 વર્ષમાં અનુભૂતિ હોમિયો ક્લિનિક ભરૂચ, અમદાવાદ, રાજકોટ ઘણા બધા પેશન્ટ પોસ્ટ કોવિડ કમ્પ્લેન સાથે અમારી પાસે આવ્યા, લાઈક બ્રીધિંગ પ્રોબ્લેમ, ડ્રાય કફિંગ, પર્સિસ્ટન્ટ વીકનેસ, ઇવન લંગ ફાઇબ્રોસિસ. ઇવન અમે પેશન્ટ જોયા કે જે પેશન્ટ ઓક્સિજન સપોર્ટ ઉપર ઘરે છે એને ઓક્સિજન વિડ્રો પણ એક બહુ મોટો પ્રશ્ન હોય છે. આ બધી તકલીફમાં હોમિયોપેથિક ટ્રીટમેન્ટ ચોક્કસપણે ફાયદારૂપ થઈ શકે. એવી બીજી ઘણી બધી તકલીફ છે, લાઈક લોસ ઓફ ટેસ્ટ, લોસ ઓફ સ્મેલ, ભૂખ નહીં લાગવી, ઇવન અવાજ જતો રહેવો. અને અત્યારે જે સૌથી વધારે અમે જે ઓબ્ઝર્વ કરીએ છીએ કે મેન્ટલ હેલ્થ પેશન્ટને એન્ઝાયટી, ડિપ્રેશન, એક જાતની ડર, ધબકારા વધી જવા, ઊંઘ નહીં આવી, જે આ પેન્ડેમિક સિચ્યુએશનમાં અત્યારે જે કોમનલી અમે જોઈ રહ્યા છીએ, આ બધી પરિસ્થિતિમાં જો એક્સપર્ટ્સ હોમિયોપેથ પાસે એની પ્રોપર ટ્રીટમેન્ટ કરવામાં આવે તો ડેફિનેટલી પેશન્ટને ફાયદો થઈ શકે છે. આપણે અત્યારે જે કોવિડ કન્ડિશન્સની વાત કરીએ તો જે હોસ્પિટલાઇઝ પેશન્ટ્સ છે એમને ઘણી વખત આપણે સાંભળીએ છીએ કે મલ્ટી સિસ્ટમ ફેલ્યોર્સમાં પેશન્ટ જતું હોય છે, ઇવન લીવર ફંક્શન્સ પણ ડિસ્ટર્બ થતા હોય, કિડની ફંક્શન ડિસ્ટર્બ થતા હોય, સ્ટીરોઇડ્સની સાઇડ ઇફેક્ટ્સ પણ આવતી હોય છે. તો આ બધી તકલીફ અને અત્યારે મ્યુકર માઇકોસિસ, યસ, તો આ બધામાં હોમિયોપેથિક ટ્રીટમેન્ટ કઈ કૌંસે સપોર્ટિવ ટ્રીટમેન્ટ તરીકે ડેફિનેટલી કામ લાગતી હોય છે. એવું અમે છેલ્લા 1 વર્ષમાં અમારા અનુભૂતિના દવાખાનામાં બધા ક્લિનિક્સમાં અમે ઓબ્ઝર્વ કર્યું છે. હાંસોટ તાલુકાના સાહોલ ગામેથી લાપતા બનેલ એક વૃદ્ધનું 3 દિવસ બાદ પરિવાર સાથે મિલન થયું. અંકલેશ્વર શહેર બસ ડેપો પાસે છેલ્લા 3 દિવસથી 80 વર્ષીય એક વૃદ્ધ કેટલા સેવાભાવી લોકોને નજરે પડ્યા હતા. તેઓ ક્યાંક ઓટલા પર કે પછી ડેપોમાં સૂઈ જતા હતા. આ બધું પાણીની પરબનું સંચાલન કરતા પ્રહલાદભાઈ પારેખ નોંધતા હતા. તેઓએ આ વૃદ્ધને બોલાવી ભોજન કરાવ્યું અને ત્યારબાદ તેઓને પૂછપરછ કરતા તેઓ હાંસોટ તાલુકાના સાહોલ ખાતે બહેન શાંતાબહેનને ત્યાં રહેતા હોવાની માહિતી મળી હતી. તેઓનું નામ ગોવિંદભાઈ કેશવભાઈ સલાટ હોવાનું જાણવા મળ્યું હતું, જે અંગે પ્રહલાદભાઈએ મિત્રો થકી સાહોલ ગામનો સંપર્ક કરી શિક્ષક નિલેશભાઈ સોલંકીની મદદ માંગી હતી, જેઓએ તેમની મદદથી 80 વર્ષીય વૃદ્ધના સાહોલ ખાતે બહેનનો સંપર્ક થયો હતો અને તેમના દીકરા તેમજ ભાણેજ તેઓને લેવા મોકલ્યા હતા, જેઓ પાણીની પરબ અંકલેશ્વર ખાતે આવતા પરિવારજનો સાથે મળ્યા હતા. માનસિક અસ્વસ્થ ગોવિંદભાઈ ઘર તેમજ સરનામું ભૂલી ગયા હતા. પરિવાર દ્વારા પ્રહલાદભાઈ તેમજ શિક્ષક નિલેશભાઈ સોલંકીનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. રાજ્ય સરકાર દ્વારા બોર્ડની પરીક્ષા રદ કરી વિદ્યાર્થીઓને પ્રમોશન આપવાનો નિર્ણય કરાયો છે, જે નિર્ણયને ગુજરાત રાજ્ય શાળા સંચાલક મહામંડળે આવકાર્યો છે.
કોરોના મહામારી વચ્ચે ગુજરાત રાજ્ય શાળા સંચાલક મહામંડળ દ્વારા વડાપ્રધાન, રાજ્યના મુખ્યમંત્રી, શિક્ષણમંત્રી અને શિક્ષણ સચિવને બોર્ડની પરીક્ષા રદ કરવા રજૂઆત કરવામાં આવી હતી. જે રજૂઆત બાદ રાજ્ય સરકારે કોરોનાની સ્થિતિને ધ્યાનમાં રાખી બોર્ડની પરીક્ષાઓ રદ કરી પ્રમોશન આપવાનો નિર્ણય કર્યો છે, જે નિર્ણયને ગુજરાત રાજ્ય શાળા સંચાલક મહામંડળના પ્રમુખ દિનેશ પંડ્યાએ આવકાર્યો છે અને સરકારના આ નિર્ણયને વ્યવહારુ તેમજ વ્યાજબી જણાવી આભાર વ્યક્ત કર્યો છે. રાજ્યના સહકાર મંત્રી ઈશ્વરસિંહ પટેલ દ્વારા હાંસોટની કાકાબા હોસ્પિટલ અને ગળખોલ સીએચસી સેન્ટર ખાતે બાયપેપ મશીનની વ્યવસ્થા કાર્યરત કરવામાં આવી. અંકલેશ્વર હાંસોટના ધારાસભ્ય અને રાજ્ય સહકાર મંત્રી ઈશ્વરસિંહ પટેલે કોરોના મહામારી વચ્ચે જરૂરિયાતમંદ દર્દીઓને કોવિડ કેર સેન્ટર તેમજ કોવિડ હોસ્પિટલમાં મદદ કરવાના સતત પ્રયાસો કર્યા છે, ત્યારે હાંસોટ તાલુકાની કાકાબા હોસ્પિટલ અને અંકલેશ્વરના ગળખોલ ગામની સીએચસી કોવિડ કેર સેન્ટરને બાયપેક મશીન પોતાના મિત્ર વર્તુળની મદદથી ઉપલબ્ધ કર્યા છે, જેમાંથી 4 મશીન મંત્રી ઈશ્વરસિંહ પટેલના હસ્તે કાકાબા હોસ્પિટલને અર્પણ કરવામાં આવ્યા હતા. આ અર્પણ કાર્યક્રમમાં જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, હાંસોટ તાલુકા પંચાયત પ્રમુખ અરવિંદ પટેલ તેમજ કાકાબા હોસ્પિટલના તબીબો અને મેડિકલ સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો. જાયન્ટ્સ ગ્રુપ ઓફ ભરૂચ દ્વારા દેડિયાપાડા તાલુકાના વિવિધ ગામોના સરપંચોને નાસ લેવાના મશીનની કીટનું વિતરણ કરાયું. જાયન્ટ્સ ગ્રુપ ઓફ ભરૂચ દ્વારા સ્વર્ગીય ભૂપેન્દ્રભાઈ વશી સાહેબના સ્મરણાર્થે દેડિયાપાડા તાલુકાના વિવિધ ગામના સરપંચોને નાસ લેવાના મશીનની કીટનું વિતરણ કરવામાં આવ્યું. આ કાર્યક્રમ દૂધધારા ડેરીના ચેરમેન અને નર્મદા જિલ્લા ભાજપના પ્રમુખ ઘનશ્યામભાઈ પટેલ તથા પૂર્વ ધારાસભ્ય મોતીસિંહ વસાવા અને ધર્મેશભાઈ શાહના ઉપસ્થિતિમાં યોજાયો હતો, જેઓના હસ્તે કીટનું વિતરણ કરવામાં આવ્યું. આ કીટ વિતરણમાં ફેડરેશનના પૂર્વ પ્રમુખ અશોક બારોટ, પ્રમુખ જગદીશ ભાવસાર, અરવિંદ પંચાલ, સનત પંડ્યા સહિતના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. ભરૂચના સાંઈ સરકાર ગ્રુપ દ્વારા રક્તદાન કેમ્પ યોજાયો. ભરૂચ શહેરના સેવાશ્રમ હોસ્પિટલના કમ્પાઉન્ડમાં આવેલ રેડક્રોસ બ્લડ બેંક ખાતે કોરોના મહામારી વચ્ચે બ્લડની અછત ન સર્જાય તે માટે સાંઈ સરકાર ગ્રુપ દ્વારા રક્તદાન કેમ્પ યોજાયો, જેમાં ગ્રુપના 40થી વધુ યુવાનોએ ઉત્સાહભેર રક્તદાન કર્યું. આ કેમ્પમાં રેડક્રોસ બ્લડ બેંક સ્ટાફ અને સાંઈ સરકાર ગ્રુપના યુવાનો ઉપસ્થિત રહ્યા હતા. ભરૂચ એલસીબી પોલીસે નાસ્તા ફરતા વાલિયા તાલુકાના મેરા ગામના કુખ્યાત બુટલેગરને ઝડપી પાડ્યો. વાલિયા પોલીસે ગત તારીખ 17 જાન્યુઆરીના રોજ વિદેશી દારૂનો 6.97 લાખનો મુદ્દામાલ ઝડપી પાડ્યો હતો, જે પ્રોહિબિશન એક્ટના ગુનામાં સંડોવાયેલ કુખ્યાત બુટલેગર રમેશ માધુ વસાવા મેરા ગામમાં ફરી રહ્યો છે. જે બાતમીના આધારે ભરૂચ એલસીબી પોલીસે મેરા ગામમાં વોચ ગોઠવી કુખ્યાત બુટલેગરને ઝડપી પાડી વાલિયા પોલીસને હવાલે કર્યો છે. અંકલેશ્વરના અમદાડા વાઘી રોડ ઉપર આવેલ ઇન્દ્રપ્રસ્થ રેસીડેન્સીની 2 બાઇકોની ચોરી થતાં વાહનચોરો ફરાર થઈ ગયા હતા. અંકલેશ્વરના અંદાળા વાઘી રોડ ઉપર આવેલ ઇન્દ્રપ્રસ્થ રેસીડેન્સીમાં રહેતા સંદીપ રમેશભાઈ આહિર અંકલેશ્વરની ઝિયોલસ કેમિકલ્સ કંપનીમાં નોકરી કરે છે, જેઓ પોતાની બાઇક નંબર GJ16CP5842 ગત તારીખ 12મી મેના રોજ ઘર પાસે પાર્ક કરી હતી. તે દરમિયાન વાહન ચોરોએ ત્રાટકી તેઓની 25,000ની બાઇકની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. તો આવી જ રીતે આ જ સોસાયટીમાંથી અન્ય મોટરસાઇકલ નંબર GJ16CP0292ની પણ વાહન ચોરોએ 25,000ની બાઇકની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. બંને બાઇક ચોરી અંગે શહેર પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. અંકલેશ્વર શહેર પોલીસે રાજપીપળા ચોકડી સ્થિત અથર્વી આર્કેડ પાછળ ખુલ્લી જગ્યામાંથી જુગાર રમતા 6 જુગારીઓને ઝડપી પાડ્યા. અંકલેશ્વર શહેર પોલીસ મથકનો સ્ટાફ પ્રોહિબિશન જુગારની ડ્રાઈવમાં હતો. તે દરમિયાન બાતમીના આધારે રાજપીપળા ચોકડી સ્થિત અથર્વી આર્કેડ પાછળ ખુલ્લી જગ્યામાં ચાલતા જુગારધામ પર દરોડા પાડ્યા હતા. પોલીસે સ્થળ પરથી રોકડ 24,000 અને 6 મોબાઈલ ફોન મળી કુલ 57,000થી વધુનો મુદ્દામાલ કબજે કર્યો છે. પોલીસે અંદાળાના બોરિંગ ચોકમાં રહેતા જુગારી ફારૂક ઇબ્રાહીમ મુલતાની, દિલીપ પરમાર, ચિરાગ પટેલ, જગદીશ શુક્લા અને મુનાફ ગુલામ મોહમ્મદ મંસૂરી, યોગેશ મોહન પટેલને ઝડપી પાડ્યા છે. સમાચાર પૂર્ણ કરતા પહેલા મુખ્ય સમાચાર ઉપર ફરી એક નજર. ભરૂચમાં લોકડાઉન વચ્ચે રમઝાન ઈદના પર્વની ઉજવણી. ફાસલે રખે દુરિયા નહીંના હકારાત્મક અભિગમ સાથે રમઝાન ઈદના પર્વની સાદાઈથી ઉજવણી. મસ્જિદમાં 4 લોકોએ ભેગા થઈ ઈદની નમાઝ અદા કરી, તો ઘણા લોકોએ ઘરમાં જ રહી અલ્લાહની બંદગી ગુજારી. આજે અખાત્રીજ હોવા છતાં ખૂબ સાદાઈથી અને ખૂબ ઓછા લગ્ન સહિતના શુભ પ્રસંગો યોજાયા. આંશિક લોકડાઉનના પગલે જ્વેલર્સની દુકાનો પણ બંધ રહેતા લોકો સોનું કે ચાંદી ખરીદી ન શક્યા.
નર્મદા જિલ્લામાં અખાત્રીજના દિવસે ધરતી માતાની પૂજા કરી વાવણીના શ્રી ગણેશ કરાયા. તો નર્મદા ડેમમાંથી સિંચાઈ માટે કેનલમાંથી 20,000 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું. આજે ભગવાન પરશુરામની જન્મજયંતિ. ભરૂચ શહેરના ભૂદેવોએ વિવિધ સેવાકીય કાર્ય કરી સાદગીપૂર્ણ ઉજવણી કરી. ભરૂચ LCB પોલીસે અંકલેશ્વર નેશનલ હાઈવે પરની પરિવાર હોટલના પાર્કિંગમાંથી વિદેશી દારૂ ભરેલ ટ્રક સાથે 2 ઈસમોને ઝડપી પાડ્યા. પોલીસે 20.98 લાખનો દારૂ ટ્રક મળી કુલ 29 લાખથી વધુનો જથ્થો કબજે કર્યો. તો આ હતા અત્યાર સુધીના નર્મદા સમાચાર. નવા સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.